તહેવારોની સિઝનમાં આપણા ઘરે નમકીન સ્નેક્સ તો અવારનવાર બનતા જ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ક્રિસ્પી અને પડવાળી ફરસી પૂરી, કે જેને વરકી પૂરી પણ કહે છે, તેની રેસીપી. તો તમે પણ આ રીતે પૂરી બનાવી અને મહેમાનોને ખુશ કરી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચા કે નાસ્તામાં ખાવાની મજા પડે તેવી ક્રિસ્પી પડવાળી પૂરી બનાવવા માટે આપણને જોઈશે 2 કપ મેંદો. તો સૌપ્રથમ આપણે 2 કપ મેંદાને ચાળી લેવાનો છે. આ 2 કપ મેંદો લીધો છે મેં. તેને બરોબર ચાળી લેવાનો છે. હવે તેની સાથે આપણે 1 કપ ઘઉંનો રોટલીનો જે લોટ આવે છે એ લોટ લેવાનો છે. આપણે આ પૂરીને હેલ્ધી રીતે બનાવીશું, જેથી આપણે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ. તો તેને પણ આપણે ચાળી લઈશું. 1 ચમચી મીઠું એડ કરવાનું છે અંદર. મેં આ વધારે ક્વોન્ટિટીમાં બનાવી છે, તો મેં એ રીતે માપ લીધું છે. તમારે ઓછી બનાવવી હોય તો તમે થોડું માપ અડધું કરી શકો છો. હવે 1 ચમચી અજમાને આ રીતે મસળી અને અંદર એડ કરી દેવાનો છે. હવે મોણ માટે આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલને બરોબર મિક્સ કરી લેવાનું છે. બરોબર હાથેથી મસળી અને લોટ અને તેલને મિક્સ કરી લઈશું આપણે. આપણું મોણ આ રીતનું મુઠ્ઠી પરતું હોવું જોઈએ. જો તમને થોડું ઓછું લાગતું હોય તો 1 ચમચી તેલ વધારે એડ કરી શકો છો. હવે થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. પાણી એકી સાથે આપણે નથી એડ કરવાનું, થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આપણો લોટ બંધાઈને રેડી છે, તેને બરોબર મસળી લેવાનો છે. આપણો લોટ ભાખરીનો જેવો લોટ આવે છે એ રીતનો કઠણ લોટ બાંધવાનો છે. પરોઠા જેવો કે ભાખરી જેવો લોટ બાંધવાનો છે. હવે તેની અંદર લગાવવા માટે આપણે સાટો બનાવી લઈશું. તો તેની માટે મેં 3 મોટી ચમચી ઘી લીધું છે. આપણે મેલ્ટેડ ઘી જ લેવાનું છે. હવે તેની અંદર આપણે 3 ચમચી મેદો એડ કરવાનો છે. તેને બરોબર મિક્સ કરી લઈશું. ઘી અને લોટને બરોબર મિક્સ કરી લેવાનો છે અને આ રીતે ક્રીમી ફોર્મમાં બનાવી લઈશું. જેવું કન્ડેન્સ મિલ્ક આવે છે કે મેલ્ટેડ બટર આવે છે એ રીતનું આપણે બનાવી લઈશું. હવે આપણે જે લોટ બાંધ્યો છે તેમાંથી એક લુઓ લઈ લઈશું. મોટી સાઈઝનો લુઓ લેવાનો છે. તેની ઉપર લોટ લગાવી અને એક મોટો રોટલો વણી લઈશું. તમે જેટલો મોટો રોટલો વણી શકતા હોય એટલો મોટો રોટલો વણવાનો છે, પણ તેને બહુ જાડો રોટલો નથી વણવાનો, પતલો જ વણવાનો છે, જેથી આપણી ફરસી પ્યુરીમાં ખૂબ જ સરસ પડ પડે. હવે જે આપણે સાટો બનાવીને રાખ્યો છે એ સાટો અંદર લગાવી દઈશું. હવે તેને આ રીતના બ્રશની મદદથી કે હાથની મદદથી આપણે આ રીતે સાટાને ફેલાવી દેવાનો છે. સાટો લગાવવામાં આપણે બિલકુલ પણ કંજૂસાઈ નથી કરવાની. હવે તેની ઉપર આ રીતે મેંદાનો કોરો લોટ ભભરાવી દેવાનો છે અને તેને આ રીતે વાળતા જવાનું છે.
રોલ કરી લઈશું અને રોલ પણ આપણે એકદમ સરસ ટાઈટ કરવાનો છે, જેથી આપણી ફરસી પૂરી વચ્ચેથી ખુલી ના જાય. આ રીતે એકદમ સરસ ટાઈટ રોલ કરી લઈશું. હવે તેને એક ચાકુની મદદથી આ રીતે સરખા ભાગના કટ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને મારી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે આપણા આ કટમાંથી આ રીતે હાથેથી પ્રેસ કરતા જવાનું છે અને પૂરીને વણી લેવાની છે. આપણે આ પૂરીને હેલ્ધી બનાવવા માટે ઘઉં અને મેંદાનો લોટ મિક્સ કરીને લીધો છે. તમે એકલા મેંદાના લોટની પણ બનાવી શકો છો, પણ હું મારા ઘરની અંદર એકલા મેંદાના લોટની વસ્તુ ક્યારેય નથી બનાવતી. આ રીતે હેલ્ધી બનાવવાનો જ પ્રયત્ન કરું છું. આ રીતે આપણે બધી જ પૂરીને વણી લઈશું. હવે આપણે પૂરીને તળવા માટે તેલ ગરમ થવા માટે મૂક્યું હતું. તો આપણું તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે ગેસને એકદમ મીડિયમ કરી દેવાનો છે અને પછી જ પૂરીને તળવાની છે, નહીંતર આપણી પૂરી એકદમ રેડ કલરની થઈ જશે. આપણે હવે પૂરીને એકદમ ધીમા ગેસે તળી લઈશું, જેનાથી આપણી પૂરી સરસ ક્રિસ્પી થાય અંદર સુધી. હવે બધી જ પૂરીને આપણે ફેરવી લઈશું. એક બાજુનું પડ આપણું ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે તેને ફેરવવાની છે. આપણી પૂરી તળાઈ જવા આવી છે. હવે તેને આપણે નીકાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી ઘઉંના લોટમાંથી અને મેંદાના મિક્સ લોટમાંથી બનાવેલી પૂરી બનીને રેડી છે. તમે પણ આ રીતે જરૂરથી આ દિવાળી પર ટ્રાય કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી